નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મેંગો ફ્રૂટી બનાવીશું. તો ચાલો મેંગો ફ્રૂટી બનાવીએ. તો ગેસ પર મેં કુકર મૂકી ગેસ શરૂ કરી. તેમાં મેં અહીંયા 2 પાકલ કેરી લીધી છે, જેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. અડધો કપ કાચી કેરીના ટુકડા છે. 1 કપ ખાંડ છે. બધું આપણે કુકરમાં નાખી મિક્સ કરી લેશું. અને કુકર બંધ કરી 2 સીટી વગાડી લેશું. તો 2 સીટી થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દેશું. જ્યાં સુધી હવા ન જાય ત્યાં સુધી આપણે કુકર ખોલવાનું નથી. તો કુકરમાં હવા વહી ગઈ છે, તો આપણે કુકર ખોલી લેશું. આ રીતે સરસ બધું બફાઈ ગયું છે. તો આપણે આમાં બ્લેન્ડર ફેરવી લેશું. તો આ રીતે મેં બ્લેન્ડર ફેરવી લીધું છે. તો બ્લેન્ડર ફેરવા પછી આ રીતે મેં એક બાઉલ લીધું છે, ગાળી લેશું. તો હવે આપણે આમાં થોડું ઠંડુ પાણી નાખવાનું છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તૈયાર છે આપણી મેંગો ફ્રૂટી.